नए वीडियोस देखने के लिए हमारे चैनल को सब्सक्राइब करें। નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? શ્રી તક્ષશિલા શિક્ષણ સંકુલ દ્વારા આયોજિત ઓનલાઈન એજ્યુકેશન શ્રેણીમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રો તેમજ વાલી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય કોમ્પ્યુટર જેમાં પાઠ 4 એક્સેલનો અભ્યાસ કરીએ છીએ, ખરું ને વિદ્યાર્થી મિત્રો? તો આજે આપણે એક્સેલ પ્રકરણની અંદર ભાગ 2 એક્સેલમાં કામ કરવા માટે, તો એક્સેલમાં કામ કરવાનું, કઈ રીતે કામ કરવું એના વિશે આપણે અત્યારે અભ્યાસ કરવાના છીએ. સેમેસ્ટર 1 એટલે કે પહેલું સત્ર, કુલ ગુણ 40, કુલ માર્ક્સ કેટલા છે? 40. સેમેસ્ટર 1 માટેના 3 વિષયોના નમૂનાની એક ગુણપત્રિકા રચીને આપણે એક્સેલ વિશે શીખીશું. તો અહીંયા આપણે વિદ્યાર્થી મિત્રો સેમેસ્ટર 1 એટલે કે પહેલા સત્રના 40 ગુણનું 3 વિષયના નમૂનાની ગુણપત્રિકા, એટલે 40 ગુણના કુલ માર્ક્સ અને 3 વિષયોના આપણે મેળવેલા ગુણની ગુણપત્રિકા રચવાની છે, તો એ આપણે એક્સેલ શીટમાં બનાવીશું. બરાબર. 1. વર્કશીટમાં ડેટા એન્ટર કરવા, એટલે કે આપણી જે આ વર્કશીટ છે એની અંદર આપણે ડેટા એટલે કે માહિતી દાખલ કરવા માટે, બરાબર, તો પહેલાં તો એક્સેલ ખોલવું પડે, જે આપણને ખબર છે કઈ રીતે ખોલવાનું. તે સ્ટાર્ટ બટન, સ્ટાર્ટ મેનુ, માઇક્રોસોફ્ટ ઓફિસ, એની અંદર એક્સેલ 2007 ખોલવાનું. માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ 2007, એની પર ક્લિક કરશો એટલે તમને આ રીતે એક્સેલની સીટવાળું વિન્ડો જોવા મળશે. બરાબર. એની અંદર સીટ 1 આપણે આ જે ખુલ્લી છે એ સીટ 1 છે, બરાબર, એટલે કે એક્ટિવ સીટ. સીટ 1 એક્ટિવ છે. નેમ બોક્સ, તો અહીંયા આગળ આપણો જે આ એક્ટિવ સેલ કહેવાય, આ જે ચોરસ દેખાય છે ઘાટું, એને એક્ટિવ સેલ કહેવાય. તો એક્ટિવ સેલ શું છે? એ 1, બરાબર, એક્ટિવ સેલ છે એ 1. અને નેમ બોક્સમાં આ નેમ બોક્સ છે એ આપણને એ 1 બતાવે છે અને આ એક્ટિવ સેલ બતાવે છે. સીટ 1 સાથે એક્સેલ સીટ એક્સેલ ખુલે છે. આ જે સીટ 1 સાથે શું ખુલે છે? એક્સેલ, જેમાં એ 1 એક્ટિવ સેલ છે. એ 1 શું છે? એક્ટિવ સેલ છે. બંને હાઈલાઇટ થયેલું દેખાય છે અને એની એ બંનેને ભેગું થતું ખાનું પણ ખાટા ચોરસ કાળા રંગથી દેખાય છે. નેમ બોક્સ એ 1 દર્શાવે છે. આ જે નેમ બોક્સ છે એ શું બતાવે છે આપણને? એ 1, જે એક્ટિવ સેલનો સેલ એડ્રેસ છે. આ એક્ટિવ સેલ છે એનું સેલ એડ્રેસ આપણને નેમ બોક્સ બતાવે છે. યાદ રાખો, કોલમ હેડર્સ અને રો હેડર્સમાં એક્ટિવ સેલના કોલમ અને રો હાઇલાઇટ થયેલા જ હશે, એટલે કે એક્ટિવ સેલ આ જે છે એ કોલમ હેડર્સ છે અને આ રો હેડર્સ છે. તો આ બંનેની જોડતું જે ચોરસ છે એ આપણને ઘાટું દેખાય છે અને આ બંને જે છે કોલમ અને રો એ બંને પણ હાઇલાઇટ થયેલા દેખાય છે. એ કોલમ અને એક રો હાઇલાઇટ થયેલું જોઈ શકીએ છીએ અને એક્ટિવ સેલ એ 1 સાથે ખુલે છે. એક્ટિવ સેલ છે એ પહેલા ખાનાથી એટલે કે એ 1 સાથે જ ખુલે છે. જુઓ, અહીંયા હાઇલાઇટેડ આ જે પીળું દેખાય છે એને હાઇલાઇટેડ કહેવાય. તો અહીંયા એ હાઇલાઇટેડ છે અને અહીંયા એક હાઇલાઇટેડ છે અને એની જેનું એ બંનેનું છેદતી જે ચોક્સ બોક્સ છે એ પણ આપણને ઘાટું દેખાય છે, એટલે કે અહીંયા આ બોક્સ છે અહીંયા છેદે છે, એટલે એ બંનેનું નામ થશે એ 1. એક્ટિવ સેલનું નામ શું થશે? એ 1. હવે એ 1માં આપણે અહીંયા આગળ માર્કશીટ ટાઈપ કરીશું. આપણે માર્કશીટ બનાવવાની છે ને વિદ્યાર્થી મિત્રો, ગુણપત્રિકાને ઇંગ્લિશમાં કહેવાય માર્કશીટ. તો અહીંયા આપણે માર્કશીટ ટાઈપ કરીશું એટલે અહીંયા નેમ બોક્સમાં એ 1 છે, બરાબર, એક્ટિવ સેલ કયો છે? એ 1. અહીંયા આગળ જે ફોર્મ્યુલા બાર છે
એની અંદર આપણને આપણી જે સામગ્રી, કઈ સામગ્રી છે, તો માર્કશીટ એ દર્શાવે છે. ફોર્મ્યુલા બાર શું દર્શાવે છે? સામગ્રી, બરાબર. નેમ બોક્સ અને આ જે એક્ટિવ સેલ છે. એ વન માર્કશીટ ટાઈપ કરો. એ વન સેલ માટે શીર્ષક ખૂબ લાંબુ છે અને તે બી વનમાં તેની પહોળાઈ, બી વનમાં જાય છે તેની પહોળાઈ આપણે પછીથી સરખી કરીશું. જો અહીંયા આપણી આ માર્કશીટ લખ્યું એટલે સ્પેલિંગ મોટો હોવાથી એ બી વનમાં જતો રહે છે, બરાબર. પણ અત્યારે આપણે એને કશું કરવા નથી. આગળ આપણે જ્યારે શીખીશું બોક્સ મોટા કરવા માટે ત્યારે આપણે જોઈ લઈશું, બરાબર. તો અહીંયા આગળ નેમ બોક્સ એક્ટિવ સેલનું સેલ એડ્રેસ એ વન દર્શાવે છે. આ નેમ બોક્સ છે એ એક્ટિવ સેલનું સેલ એડ્રેસ એ વન દર્શાવે છે. જ્યારે ફોર્મ્યુલા બાર એક્ટિવ સેલની સામગ્રી માર્કશીટ સાથે દર્શાવે છે. ફોર્મ્યુલા બાર શું દર્શાવે છે? તો કે એક્ટિવ સેલની સામગ્રી. આ બંને જે એક્ટિવ સેલ છે એની સામગ્રી શું છે? માર્કશીટ. તો ફોર્મ્યુલા બાર આપણને શું દર્શાવે છે? માર્કશીટ. બે વાર એન્ટર કી દાબો અથવા એ થ્રી પર ક્લિક કરો. હવે આપણને એ થ્રી એક્ટિવ સેલ દેખાશે. બે વખત એન્ટર કી દાબો અથવા તો અહીંયા એ થ્રી પર ક્લિક કરો એટલે આ જે બોક્સ છે એ તમને ઘાટું દેખાય છે, બરાબર. એટલે એક્ટિવ સેલ હવે કયો કહેવાય? એ થ્રી. હવેનો એક્ટિવ સેલ કહેવાય એ થ્રી. જો અહીંયા નેમ બોક્સમાં આપણને દર્શાવે છે. આપણે વિષયના નામ એન્ટર કરીશું. તો અહીંયા પહેલાં નેમ એ3માં શું લખીશું? નેમ. એ3માં શું લખીશું? નેમ. અહીંયા એ3માં નેમ ટાઈપ કરો. તમે જોઈ શકશો કે નેમ બોક્સનું એક્ટિવ સેલનું એડ્રેસ એ3 દર્શાવે છે. એક્ટિવ સેલનું એડ્રેસ શું દર્શાવે છે? એ3. જ્યારે ફોર્મ્યુલા બાર નેમ, અહીંયા આપણે નેમ લખ્યું તો ફોર્મ્યુલા બાર શું દર્શાવે છે? એક્ટિવ સેલની સામગ્રી નેમ દર્શાવે છે. જમણી તરફ એક સેલ આગળ B3 પર જવા માટે ટેબ કી દાબો અથવા તો તેમાં દાબો અને તેમાં ઇંગ્લિશ ટાઈપ કરો. હવે આપણે બી કોલમ અને ત્રીજું રો એટલે અહીંયા આગળ જવાનું છે. તો આપણે અહીંયા આગળ ટેબ કી દાબો એટલે આ જે હાઈલાઈટ થયેલું ખાટું કાળું જે બોક્સ છે એ અહીંયા B3માં દેખાશે. જુઓ અહીંયા B3 નેમ બોક્સ દેખાય છે અને B અને 3 એ બંને હાઈલાઈટ થયા છે એટલે કે એક્ટિવ સેલ કયો છે? B3, બરાબર. હવે B3 હાઈલાઈટ થયેલો છે અને આપણે એમાં ઇંગ્લિશ ટાઈપ કરવાનું છે. તો ફોર્મ્યુલા બાર પણ શું દર્શાવે છે? ઇંગ્લિશ. C3માં ટેબ કી દાબો અને C3માં ગુજરાતી અને D3માં મેથેમેટિક્સ ટાઈપ કરો. અહીંયા ગુજરાતી અને અહીંયા મેથેમેટિક્સ ટાઈપ કરો. હવે D3માં મેથેમેટિક્સ શબ્દ ઘણો લાંબો છે, એ E3માં જતો જ રહે છે. જુઓ અહીંયા E3માં ગયો છે આ સ્પેલિંગ. હવે E3 પર જવા માટે ટેબ કી દાબો. હવે આપણે E3માં જવું છે તો ટેબ કી દાબો અને તેમાં ટોટલ ટાઈપ કરો અને E3માં શું લખવાનું છે? આપણે ટોટલ એટલે કે ત્રણેય વિષયના ગુણનું કુલ સરવાળો લખવાનો છે ત્યાં આગળ, બરાબર. હવે જુઓ E3 એક્ટિવ દેખાય છે. નેમ બોક્સ શું દર્શાવે છે? E3 અને હાઈલાઈટ થયેલું શું છે? E અને 3. તો એક્ટિવ સેલ કયો થયો? E3. E3માં ટોટલ ટાઈપ કર્યા પછી હવે A5 પર ક્લિક કરો. આપણે અહીંયા આગળ ટોટલ ટાઈપ કરી દીધું પછી આપણે અહીંયા આગળ એન્ટર કી દાબી, બે વાર એન્ટર કી દાબો એટલે A5 પર આપણને બોક્સ હાઈલાઈટ થશે, બરાબર. એટલે એક્ટિવ સેલ આપણો કયો થશે? A5. નીચે દર્શાવ્યા મુજબ વિષયના નામ દેખાશે અને આ રીતે આપણને વિષયના નામ દેખાશે. હવે આપણે વિદ્યાર્થીઓના નામ એન્ટર કરીશું. હવે નેમ બોક્સમાં આપણે શું કરીશું? વિદ્યાર્થીઓના નામ લખીશું. તો આપણે A5માં વિદ્યાર્થીનું નામ હિતા ટાઈપ કરો. A5માં આપણે શું કરવાનું છે? વિદ્યાર્થીનું નામ હિતા. વિદ્યાર્થીનું નામ શું ટાઈપ કરવાનું છે? હિતા. એ
આ એ અને આ ફાઇવ, બરાબર? એક્ટિવ સેલ છે એ ફાઇવ, એમાં આપણે હિતા નામ ટાઈપ કરવાનું છે. એક સેલ નીચે એટલે કે એ સિક્સમાં જવા માટે એન્ટર કી દાબો. એ સિક્સ સેલ પર જવા માટે એન્ટર કી દાબો. બીજું નામ અમિત ટાઈપ કરો. શું ટાઈપ કરો? અમિત. તો આપણે A6માં શું લખીશું? અમિત. આ જ પ્રમાણે થોડા નામ મોહન અને અંકિતા ટાઈપ કરો. ત્યારબાદ એન્ટર કી દાબી અને A7માં મોહન અને A8માં અંકિતા લખવાનું છે. હવે આપણે ગુણ એન્ટર કરીશું. હવે આપણે વિદ્યાર્થીઓએ મેળવેલા ગુણ યાદ કરીશું. પણ વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે આપણે 40 ગુણમાંથી માર્ક્સ આપવાના છે, બરાબર? તો હેતાના ઇંગ્લિશના ટાઈપ કરીએ આપણે તો 30. જુઓ, હેતાના ઇંગ્લિશના ગુણ છે કેટલા છે? 30. હવે B6 પર જવા માટે એન્ટર કી દાબો. ઇંગ્લિશના અમિતના ગુણ ભરો. હવે આપણે અમિતના પણ ઇંગ્લિશના ગુણ ભરવાના છે તો એના 28 ટાઈપ કર્યા છે, બરાબર? આ જ પ્રમાણે બધા જ વિદ્યાર્થીઓના ઇંગ્લિશના ગુણ એન્ટર કરો. એન્ટર કી આપતું જવાનું અને જે જે વિદ્યાર્થીના માર્ક્સ આવેલા હોય તે આપણે લખવાના, બરાબર? C3 પર C5માં ક્લિક કરો અને હેતાના ગુજરાતીના ગુણ એન્ટર કરો. હવે આપણે C5 અહીંયા આગળ ગુજરાતીના ગુણ આવશે, બરાબર? જો અહીંયા આગળ હેતાના 33 ટાઈપ કરેલા છે અને એક્ટિવ સેલ શું દર્શાવે છે? C5. નેમ બોક્સમાં શું દર્શાવે છે? C5, બરાબર? અને સામગ્રી એટલે આપણે અહીંયા ગુજરાતીનું નામ ટાઈપ કર્યું છે તો ફોર્મ્યુલા બાર અહીંયા આપણે 33 ટાઈપ કર્યા તો ફોર્મ્યુલા બાર પણ 33 દર્શાવે છે. આ જ પ્રમાણે બધા જ વિદ્યાર્થીઓના બધા જ વિષયોના ગુણ એન્ટર કરો. આવી રીતે બધા વિદ્યાર્થીઓના બધા વિષયોના ગુણ એન્ટર કરવાના. વર્કશીટ અહીંયા બતાવ્યા પ્રમાણે દેખાશે. આપણી જે વર્કશીટ છે આ રીતની દેખાશે. વર્કશીટ સેવ કરવા. હવે આપણે આ વર્કશીટને શું કરવાનું છે? સેવ કરવાનું છે. જ્યારે તમે વર્કશીટ પહેલી વાર સેવ કરતા કરો ત્યારે તમારે તેને ફાઇલ નામ આપવાનું રહે છે. જ્યારે તમે એક્સેલ એક નહીં પણ ગમે તે પ્રોગ્રામમાં કામ કરતા હોવ અને એ ફાઇલને તમારે સેવ કરવાની થાય તો એનું નામ આપવું પડે છે. પરંતુ એક વસ્તુ યાદ રાખવાની વિદ્યાર્થી મિત્રો, કે એકનું એક નામવાળી બે ફાઇલ ક્યારેય સેવ થતી નથી, બરાબર? તો આપણે જ્યારે આ પહેલી વાર એક્સેલ શીટ સેવ કરીએ છીએ તો એનું નામ આપવું પડશે. તો આપણે કઈ રીતે સેવ કરીશું? તો ક્વિક એક્સેસ ટૂલબાર પર, આ જે ક્વિક એક્સેસ ટૂલબાર છે એમાં પહેલું જે બટન છે ઓફિસ બટનની બાજુમાં, ત્યાં એ સેવ બટન છે, બરાબર? તો આપણે સેવ ક્વિક એક્સેસ ટૂલબારમાં સેવ પર ક્લિક કરીશું. એટલે કે અહીંયા ક્લિક કરીશું તો આપણને સેવ એઝનું ડાયલોગ બોક્સ દેખાશે અને આપણે ડોક્યુમેન્ટ લાઇબ્રેરીની અંદર ફાઇલ નેમ બોક્સમાં આપણું જે આ માર્કશીટ તૈયાર કરી છે તો આપણે એને માર્કશીટના નામથી સેવ કરીશું અને ફાઇલ નેમ આપીશું માર્કશીટ અને સેવ પર ક્લિક કરીશું, બરાબર? અથવા તો કોઈ ફેરફાર કર્યો છે અને તે સેવ કરવો છે તો માત્ર ક્વિક એક્સેસ ટૂલબારના સેવ બટન પર ક્લિક કરો એટલે કે તમે કરેલો ફેરફાર સેવ થઈ જાય છે. અને જ્યારે આપણે એક્સેલ શીટ બંધ કરવી છે ત્યારે ક્લોઝ પર ક્લિક કરો. જુઓ અહીંયા આગળ ક્વિક એક્સેસ ટૂલબાર પર સેવ પર ક્લિક કરો. ક્વિક એક્સેસ ટૂલબાર પર ક્યાં ક્લિક કરવાનું કહે છે? સેવ પર. તમે સેવ એઝનું ડાયલોગ બોક્સ જોશો તો સામે પાના ઉપર જ્યાં દેખાય છે અહીંયા લખ્યું છે સેવ એઝ. તો આ શેનું ડાયલોગ બોક્સ છે? સેવ એઝનું. અહીંયા આગળ આપણને ટાઇટલ બાર ઉપર દેખાય છે સેવ એઝ, બરાબર? વિદ્યાર્થી મિત્રો, અથવા તો તમે બીજી રીતે પણ સેવ એઝનું ડાયલોગ બોક્સ ઓપન કરી શકો છો. તો કઈ રીતે? તો ટાઇટલ બાર પર ઓફિસ બટન પર ક્લિક કરો. તમને એક ડ્રોપ ડાઉન મેનુ દેખાશે એટલે એક બોક્સ ખુલશે. એની અંદર સેવ પર ક્લિક કરશો એટલે તમને સેવ એઝનું ડાયલોગ બોક્સ જોવા મળશે. એટલે કે તમે બે જગ્યાએથી તમારી સેવનો જે ડાયલોગ બોક્સ છે સેવ એઝનો એ તમે ઓપન કરી શકો
છો, એક તો ક્વિક એક્સેસ ટૂલબારની અંદર સેવ પર ક્લિક કરીને, અથવા તો ઓફિસ બટન ઓપન કરી અને એની અંદર જે ડાયલોગ બોક્સ દેખાય એમાં સેવ પર ક્લિક કરશો તો પણ તમને સેવ એઝનું ડાયલોગ બોક્સ જોવા મળશે. તો આ રહ્યું સેવ એઝનું ડાયલોગ બોક્સ. તો અહીંયા આગળ આપણને આપણી જે ફાઇલ છે એ ડોક્યુમેન્ટ લાઇબ્રેરીની અંદર સેવ કરવાની છે. ક્યાં સેવ કરવાની છે? ડોક્યુમેન્ટ લાઇબ્રેરીની અંદર. તો ડિફોલ્ડર કયું છે? હાઇલાઇટ કયું થાય છે? ડોક્યુમેન્ટ, બરાબર. અને અહીંયા આગળ ફાઇલ નેમમાં બુક વન દેખાય છે. વર્કશીટ ડોક્યુમેન્ટ્સ ફોલ્ડરમાં સેવ થશે. વર્કશીટ શેમાં સેવ થશે? ડોક્યુમેન્ટ ફોલ્ડરની અંદર. હવે ફાઇલ નેમ ટેક્સ્ટ બોક્સમાં તમે ડિફોલ્ટ નામ B1 હાઇલાઇટ થયેલું જોશો અને શબ્દના અંતે કર્સર ઝબુકતું દેખાશે. જ્યારે તમે સેવ એઝનું ડાયલોગ બોક્સ ખોલશો ત્યારે આ ટેક્સ્ટ બોક્સ કહેવાય, આ બોક્સ છે એને શું કહેવાય? ટેક્સ્ટ બોક્સ, જેમાં તમે તમારું લખાણ ટાઈપ કરી શકો છો. તો એની અંદર B1 હાઇલાઇટ થયેલું દેખાય છે, હા. અને એના એ B1ની જોડે B1 પૂરું થાય પછી એક કર્સર ઝબુકતું દેખાય છે. આ વર્કશીટને આપણે માર્કશીટ નામે સેવ કરીશું. આ વર્કશીટને આપણે અહીંયા આગળ શું લખીશું? માર્કશીટ. શું લખીશું? માર્કશીટ. આથી ફાઇલ નેમ ટેક્સ્ટ બોક્સમાં માર્કશીટ ટાઈપ કરો. તો અહીંયા ફાઇલ નેમ ટેક્સ્ટ બોક્સ છે, અહીંયા આપણે જુઓ માર્કશીટ ટાઈપ કર્યું, ફાઇલ નેમ માર્કશીટ. પછી અહીંયા આપણે સેવ ઉપર ક્લિક કરીશું એટલે આ જે સેવ એઝનું ડાયલોગ બોક્સ છે એ જતું રહેશે. સેવ પર ક્લિક કરો, સેવ એઝનું ડાયલોગ બોક્સ બંધ થઈ જશે. તમારું જે સેવ એઝનું ડાયલોગ બોક્સ છે એ બંધ થઈ જશે. ટાઇટલ બાર પર જુઓ, આપણે વર્કશીટ જે નામે સેવ કરી છે તે નામ માર્કશીટ માઇક્રોસોફ્ટ એક્સેલ દર્શાવે છે. જુઓ અહીંયા આગળ બુક વન હતું પહેલાં, હવે આપણે આને આ વર્કશીટનું નામ આપી દીધું માર્કશીટ, બરાબર. તો આપણને ટાઇટલ બાર ઉપર માર્કશીટ માઇક્રોસોફ્ટ એક્સેલ વંચાય છે. અહીંયા આપણે જે નામ સેવ કર્યું એ ફાઇલનું નામ દેખાય છે. એક્સેલ બંધ કરવા માટે ક્વિક એક્સેસ ટૂલબાર પર ક્લોઝ પર ક્લિક કરો. હવે આપણે એક્સેલ શીટ બંધ કરવી છે તો આપણે ટાઇટલ બાર પર ક્લોઝ બટન પર ક્લિક કરો. નંબર 3, સેવ કરેલી વર્કશીટ ખોલવા. હવે જે આપણે વર્કશીટ સેવ કરી છે એને ખોલવી છે એટલે કે ઓપન કરવી છે. તો સેવ કરેલી વર્કશીટ ખોલવા અને ક્વિક એક્સેસ ટૂલબાર એટલે એક્સેલ શીટ બંધ કરવા માટે, બરાબર. તો આપણે કઈ રીતે આ જે વર્કશીટ સેવ કરી છે માઇક્રોસોફ્ટ માર્કશીટની તો એ કઈ રીતે ઓપન કરીએ તો એ જોઈએ. સ્ટાર્ટ મેનુ પર સેવ કરેલી વર્કશીટ ખોલવી એ સરળ, સૌથી સરળ અને ઝડપી રસ્તો છે. ટાસ્ક બાર પર સેવ બટન પર ક્લિક કરવાનું છે. ટાસ્ક બાર પર સેના પર ક્લિક કરવાનું છે? સ્ટાર્ટ બટન પર. તમને સ્ટાર્ટ મેનુ જોશો. તમે શું મેનુ જોશો? સ્ટાર્ટ મેનુ. સ્ટાર્ટ મેનુના ડાબા પેન પર માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ પર પોઇન્ટર કરો. માઇક્રોસોફ્ટ ઓફિસ એક્સેલ પર જ્યારે તમે માઉસ પોઇન્ટર મૂકશો, જમણા પેનમાં તાજેતરમાં એક્સેલ શીટની યાદી દેખાશે. આ જમણી જે પેન છે એની અંદર તાજેતરમાં તમે જે ડોક્યુમેન્ટ સેવ કર્યું એની યાદી દેખાશે. જે વર્કશીટ ખોલવી હોય તેના નામ પર ક્લિક કરો, એટલે કે આપણે માર્કશીટ માર્કશીટની વર્કશીટ ખોલવી છે, બરાબર. તો આપણે માર્કશીટ ઉપર ક્લિક કરો એટલે તે વર્કશીટ ખુલશે. અહીંયા જુઓ રિસેન્ટ એટલે અહીંયા માર્કશીટ. તો અહીંયા ક્લિક કરો, એક્સેલ શરૂ કરો. ટાઇટલ બાર પર ઓફિસ બટન પર ક્લિક કરો. તમને એક ડ્રોપ ડાઉન મેનુ જોઈ શકશો. મેનુ બારના જમણા પેન પર રિસેન્ટ ડોક્યુમેન્ટમાં વર્કશીટ નામ માર્કશીટ પર ક્લિક કરો અને તમે વર્કશીટ ખુલતું
દેખાશે. અહીંયા જે રિસેન્ટ ડોક્યુમેન્ટ છે એની અંદર સૌથી પહેલું માર્કશીટ લખેલું દેખાશે. તો અહીંયા ક્લિક કરવાનું, મેનુ બારના ડાબા પેન પર ઓપન પર ક્લિક કરો, તમને ઓપનનું ડાયલોગ બોક્સ દેખાશે. અથવા આ રીતે તમારે ના ઓપન કરવું હોય તો મેનુ બારના ડાબા પેન પર ઓપન પર ક્લિક કરો, તો આજે ઓપનનું ડાયલોગ બોક્સ દેખાશે. જો અહીંયા લખ્યું છે ઓપન, બરાબર વિદ્યાર્થી મિત્રો? ડાબા પેન પર વર્કશીટના નામ માર્કશીટ પર ક્લિક કરો. હવે અહીંયા આગળ આપણે ક્યાં ક્લિક કરવાનું છે? માર્કશીટ, અહીંયા લખેલું છે માર્કશીટ, બરાબર, અને અહીંયા પણ દેખાય છે. અહીંયા આવીને ક્લિક કરો અથવા અહીંયા લખો અને ઓપન ઉપર ક્લિક કરો એટલે તમારું જે સેવ કરેલી વર્કશીટ છે, વર્કશીટ ખોલવા માટે ડાયલોગ બોક્સ ઓપન પર ક્લિક કરો. અહીંયા ઓપન ઉપર ક્લિક કરો, પહેલાં સિલેક્ટ કરો માર્કશીટ, બરાબર, માર્કશીટ ડોક્યુમેન્ટ, અને પછી ઓપન ઉપર ક્લિક કરો એટલે ઓપનનો ડાયલોગ બોક્સ પર ક્લિક કરો. એક્સેલ બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ પર ક્લિક કરો. તો આપણી અહીંયા આગળ માર્કશીટ એ સેવ પણ કરી અને ઓપન પણ કરી, ખરું ને વિદ્યાર્થી મિત્રો? તમને સમજણ પડી ગઈ હશે કે સેવ કઈ રીતે કરાય, ઓપન કઈ રીતે કરાય, બરાબર. હવે આપણે એક્સેલ બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ પર ક્લિક કરો, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આપણે આજે પાના નંબર 62 લઈને પાના નંબર 75, પાના નંબર 75 પર 5 સુધીનું તમારે હોમવર્કમાં વાંચન કરવાનું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ભાગ 2ની અંદર આપણે જે આજે ચલાવ્યું છે, પાના નંબર 62 લઈને પાના નંબર 75 સુધીનું તમારે તમારી ચોપડીમાં, કમ્પ્યુટરની ચોપડીમાં વાંચન કરવાનું છે, જેથી કરીને તમને વર્કશીટ તૈયાર કરતાં આવડે, વર્કશીટ સેવ કરતાં આવડે, વર્કશીટને ઓપન કરતાં આવડે. હવે આગળ આપણે વર્કશીટમાં અંદર એડિટિંગ એટલે કે બધા અલગ અલગ ફેરફારો કઈ રીતે કરાય, શું જરૂરિયાત હોય તો ખાનું મોટું કરવાનું, ખાનું નાનું કરવાનું, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ બધું આપણે આવતા પીરિયડની અંદર શીખીશું, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો તમારે હોમવર્કમાં પાના નંબર 62-75 સુધી ઘરે વાંચન કરવાનું છે. આવજો વિદ્યાર્થી મિત્રો, આવતા પીરિયડમાં ફરી મળીશું.